કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? બધા મિત્રોનું આજે ફરીથી આજના લેક્ચરમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલે આપણે મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમના એનાટોમી ફિઝિયોલોજીના 2 લેક્ચર જોઈ લીધા. ડિસીઝ કન્ડિશન પણ સ્ટાર્ટ કરી લીધી. એની આગળ કાલે આપણે લાસ્ટની અંદર મિત્રો ઓર્ચાઇટિસ જોયું હતું. તો ઓર્ચાઇટિસ મિત્રો શું છે? કોમેન્ટ સેક્શનની અંદર જવાબ આપજો. 1-2 વાર એક્ઝામમાં મિત્રો પૂછાયેલું છે. ઓર્ચાઇટિસ એટલે ઇન્ફેક્શન એન્ડ ઇન્ફ્લામેશન ઓફ ધ ટેસ્ટિસ. બરાબર? કોઈ ઇન્ફેક્ટિયસ એજન્ટના લીધે ટેસ્ટિસની અંદર ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન થશે અને આપણે કહીશું ટેસ્ટિસ. એના લીધે શું થશે? ટેન્ડરનેસ, ફીવર, રેડનેસ, ક્રોટલ સ્વેલિંગ આવશે. આ બધું આપણે કાલે ડિટેલમાં જોઈ લીધું. મિત્રો, હવે આજથી જે ડિસીઝ કન્ડિશન નવી સ્ટાર્ટ થાય છે મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમની અંદર મિત્રો નાની ડિસીઝ કન્ડિશનો બહુ છે અને એમાંથી ઘણી બધી વાર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાતો હોય છે. તો 1 by 1 આપણે જોતા જોઈશું. તો આજે મિત્રો એપિડાયમિસ શું છે? બરાબર? તો 1 by 1 જોઈશું. મિત્રો, એપિડાયમિસ એ શું છે? એપિડાયમિસ આપણે જોયું હતું. સૌથી બહારનું જે મિત્રો સૌથી આઉટર કવરિંગ છે પાઉટ લાઈફ સ્ટ્રક્ચર સેક આકારનું એક કોથળી ટાઈપનું, એને કહીશું સ્ક્રોટમ. સ્ક્રોટમની અંદર શું છે મિત્રો? ટેસ્ટિસના 3 ટુનિકા વજાઇનાલિસ, ટુનિકા આલ્બુજિનિયા, ટુનિકા વાસ્કુલોસા. બરાબર? એમાં જે ટુનિકા આલ્બુજિનિયા છે એની અંદર 200 થી 300 લોબ્યુલ્સ હશે. ઈચ લોબ્યુલને કોણ ડિવાઈડ કરશે મિત્રો? સેપ્ટા. અને એ 200 થી 300 લોબ્યુલ્સની અંદર ઈચ લોબ્યુલ્સની અંદર શું છે? 2 to 3 સેમિનિફરલ્સ ટ્યુબ્યુલ્સ હશે. અને એ સેમિનિફરલ્સ ટ્યુબ્યુલ્સની વચ્ચે કયા સેલ પ્રેઝન્ટ હશે? લેડિંગ સેલ્સ. અને લેડિંગ સેલ્સ શું કરશે? ટેસ્ટેસ્ટ્રોનનું પ્રોડક્શન કરશે. હવે મિત્રો, આ સેમિનિફરલ્સ ટ્યુબ્યુલ્સ એકબીજા જોડે એટેચ થઈને શું સ્ટ્રક્ચર બનાવશે? એપિડાયમિસ. એપિડાયમિસના 3 પાર્ટ છે: હેડ, બોડી અને ટેઇલ. બરાબર? તો એ એપિડાયમિસનું જે ઇન્ફ્લામેશન, ઇન્ફેક્શન એને કહીશું એપિડાયમાઇટિસ. બરાબર? તો એપિડાયમાઇટિસ શું છે? ઇન્ફ્લામેશન ઓફ ધ એપિડાયમિસ ઇઝ નોન ઓફ એપિડાયમાઇટિસ. બરાબર? જે એપિડાયમિસ આપણે જોયું હેડ, બોડી અને ટેલ એના પાર્ટ, એને કહીશું આપણે એપિડાયમાઇટિસ. બરાબર? મોસ્ટ ઓફન કોઝિસ બાય બેક્ટેરિયલ. કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શનના લીધે ઇન્ફેક્શન લાગશે અને આપણે કહીશું એપિડાયમાઇટિસ. બરાબર? વાર્મ રેડ સ્વેલો સ્ક્રોટમ ડિસ્ચાર્જ ફ્રોમ ધ પેનિસ, પેઇનફુલ યુરિનેશન, અર્જ ટુ યુરિન. જ્યારે મિત્રો એપિડાયમિસનું ઇન્ફ્લામેશન થશે તો એની અંદર શું થશે? રેડનેસ, સ્ક્રોટમનું સ્વેલિંગ આવી જશે, ડિસ્ચાર્જ ફ્રોમ ધ પેનિસ, પેનિસમાંથી ડિસ્ચાર્જ થશે, પેઇનફુલ યુરિનેશન થશે અને વારંવાર એમ થશે કે અર્જ ટુ યુરિનેટ, યુરિન કરવા જવું એમ વારંવાર અર્જ થશે, સેન્સેશન આવશે. બરાબર? તો આ જે આપણી એપિડાયમાઇટિસ છે એના સાઇન સિમ્ટમ છે. એની અંદર મિત્રો જોઈએ હાઇડ્રોસેલ. હાઇડ્રોસેલ એટલે શું? પેઇનલેસ કલેક્શન ઓફ ક્લિયર યલો ફ્લુઇડ ઇન ધ સ્ક્રોટમ. ધ્યાન રાખજો મિત્રો, આગળ પણ મેં વસ્તુ તમને કીધી હતી. પેઇનલેસ કલેક્શન ઓફ ક્લિયર યલો ફ્લુઇડ ઇન સ્ક્રોટમ. સ્ક્રોટમની અંદર પેઇનલેસ જે કલેક્શન થશે અને યલો કલરનું છે એને કહીશું આપણે હાઇડ્રોસેલ. હિમેટોસેલ. હિમ એટલે બ્લડ મિત્રો. બ્લડની અંદર જે પ્રોડક્ટ છે હિમ અને ગ્લોબિન, એમાં હિમ એટલે શાના રિલેટેડ છે? બ્લડના રિલેટેડ. જ્યાં પણ હિમ વર્ડ આવે તો એ તમારે શું સમજવાનું? બ્લડના રિલેટેડ છે. હિમેટોસેલ એટલે શું મિત્રો? કલેક્શન ઓફ ધ બ્લડ ઇન ટ્યુનિકા વજાઇનાલિસ સ્ક્વીઝડ બાય ટ્રુમા. ટ્યુનિકા વજાઇનાલિસ એટલે મિત્રો આપણું સૌથી આઉટર લેયર છે ટ્યુનિકા વજાઇનાલિસ, મિડલ આપણું ટ્યુનિકા આલ્બુજિનિયા અને સૌથી જે ઇનર લેયર છે એ ટ્યુનિકા વાસ્કુલોસા. બરાબર? તો કલેક્શન ઓફ ધ બ્લડ ઇન ધ ટ્યુનિકા વજાઇનાલિસ સ્ક્યુલ્ડ બાય ટ્રુમા. કોઈ સ્ક્રોટમની ઇન્જુરી થઈ છે, ટ્રુમા થઈ છે અને એના લીધે બ્લડ ભરાઈ ગયું છે સ્ક્રોટમની અંદર, તો એને કહીશું આપણે હિમેટોસેલ. સ્પર્મેટોસેલ. સ્પર્મેટોસેલ મિત્રો શું છે? સ્પર્મેટોસેલ એટલે સિસ્ટિક ડાયલેશન ઓફ પાર્ટ ઓફ એપિડાયમિસ. એપિડાયમિસનો પાર્ટ છે ડાયલેશન થઈ જશે. દેટ કન્ટેન મિલ્કી ફ્લુઇડ એન્ડ ડેડ સ્પર્મેટોઝિયા. જેનો પાર્ટ છે એ ડાયલેટ થવાના લીધે એની અંદર મિલ્કી ફ્લુઇડ અને ડેડ જે સ્પર્મેટોઝોઆ છે, સ્પર્મના સેલ્સ છે, ડેડ સ્પર્મેટોઝોઆ ત્યાં એક્યુમ્યુલેટ થઈ ગયા છે અને આપણે કહીશું સ્પર્મેટોસેલ. તો હાઇડ્રોસેલ એટલે ફ્લુઇડ મિત્રો એક્યુલેટ થવું, હિમેટોસેલ એટલે બ્લડ એક્યુલેટ થવું અને સ્પર્મેટોસેલ એટલે મિલ્કી ફ્લુઇડ અને સ્પર્મના જે ડેડ છે સ્પર્મેટોઝોઆ એ એક્યુમ્યુલેટ થવા, તો એને કહીશું સ્પર્મેટોસાઇટ. તો આ ટર્મિનોલોજી ધ્યાન રાખજો મિત્રો. આગળ પણ આપણે જોયું તો વેરિકોસેલ એટલે શું મિત્રો? તો જોઈએ 1 by 1. વેરિકોસેલ જે એની વેઇન હશે એનું ડાયલેશન થઈ જશે. ડાયલેશન ઓફ ધ નેટવર્ક ઓફ વેઇન, પાલ્પિનિફરોન પ્લેક્સસ જે વેઇનનું મેઇન કોમ્પ્લેક્સ બને છે એને ડાયલેશન ઓફ નેટવર્ક ઓફ ધ વેઇન સપ્લાઇંગ ટુ ધ ટેસ્ટિક્યુલર વિધિન ધ સ્ક્રોટમ. સ્ક્રોટમની અંદર જે ટેસ્ટિસને વેઇન સપ્લાય કરે છે એનું ડાયલેશન થઈ જવું, એને કહીશું વેરિકોસેલ. પાલ્પેશન ઓફ ધ વેરિકોસેલ ડન
man in standing. On palpation, varicocele feel like mass above the posterior of the testis. ટેસ્ટિસના પાછળના જે પોસ્ટિરિયર પાર્ટ છે એની અંદર એક માસ ફીલ થશે. મિત્રો વેરિકોસેલ થશે એટલે શું થશે? ડાયલેશન થઈ જશે. શાનું? વેઇનનું ડાયલેશન થશે એટલે વન ટાઈપ ઓફ સ્વેલિંગ, તમને ટેન્ડરનેસ ટાઈપનું લાગશે પાલ્પેશન જ્યારે કરશો ત્યારે, તો એને આપણે કહીશું વેરિકોસેલ. તમે જોઈ શકો છો વેઇનનું ડાયલેશન થવાના લીધે એની આજુબાજુના પાર્ટનું સ્વેલિંગ થઈ જશે. આ સ્ક્રોટમ છે, એનું એપિડિડાયમિસ છે, અને આની અંદર તમને ચોખ્ખું બતાવેલું છે મિત્રો એનલાર્જ વેઇન, એટલે વેઇનનું ડાયલેશન થયેલું છે. વેરિકોસેલ ઇટ ઇઝ અ મેડિકલ કન્ડિશન ઇચ ધેર ઇઝ એનલાર્જમેન્ટ ઓફ ધ વેઇન ઇન ધ સ્કિન વિધિન ધ સ્ક્રોટમ લાઇઝ. સ્ક્રોટમની અંદર જે બ્લડ સપ્લાય કરે છે ટેસ્ટિસને જે વેઇન, એનું ડાયલેશન થઈ જશે. ડાયલેશન થશે એટલે શું થશે? ત્યાં મિત્રો ટેન્ડરનેસ અને સ્વેલિંગ જેવું થઈ જશે, અને ગઠ્ઠા ટાઈપનું તમને ટેન્ડરનેસ ફીલ કરશે. જ્યારે ફીલ કરશો એને કહીશું આપણે વેરિકોસેલ. હવે મિત્રો અનડિસેન્ડેડ અથવા તો માલ પોઝિશનલ ટેસ્ટિસ, જે નોર્મલી આપણે જે આગળ પણ મેં લેક્ચરમાં આગળ લીધા એનાટમીમાં ભણાવ્યું હતું કે નોર્મલી 7 મંથ થાય ડ્યુરિંગ પ્રેગ્નન્સીની અંદર ત્યારે ટેસ્ટિસ છે એ અનડિસેન્ડેડ, જો ટેસ્ટિસ છે ડિસેન્ડ થઈ એના સ્ક્રોટમની અંદર આવી જતી હોય છે. ક્યારે? જ્યારે બર્થ થવાનો, ત્યારે 7 મહિનાથી ચાલુ થાય અને જસ્ટ બિફોર બર્થ થવાનો એના પહેલાં ડિસેન્ટ ટેસ્ટિસ થઈ અને સ્ક્રોટમમાં આવી જતી હોય છે વાયા ઇન્ગ્વાઇનલ કેનાલ. પણ જો અનડિસેન્ડેડ ટેસ્ટિસ મતલબ કે 1 યર સુધી નોર્મલી ડૉક્ટર વેઇટ કરતા હોય છે, ઘણા બધા છોકરાઓમાં 1 યર સુધીમાં જો ટેસ્ટિસ ડિસેન્ટ થઈને સ્ક્રોટમમાં ના આવે તો પછી એના માટે આપણે સર્જરી કરવી પડે, અને એને કરવી ઓર્ચિયોપેક્સી, બરાબર, જે આપણે જોઈ લીધું. અને જો 1 યર સુધી ટેસ્ટિસ એના સ્ક્રોટમની અંદર ના આવે તો એને કહીશું આપણે અનડિસેન્ડેડ અથવા તો માલ પોઝિશનલ ટેસ્ટિસ. Testes develop near the kidney in the abdominal cavity, and they usually begin their descent into scrotum through the inguinal canal during the 7 month of fetal development. મિત્રો 7મો મહિનો જ્યારે માતાના ગર્ભની અંદર બાળક હોય ત્યારે ટેસ્ટિસનું ડિસેન્ટ થવાનું ઇન્ગ્વાઇનલ કેનાલ થ્રુ ચાલુ થઈ જાય છે, અને જસ્ટ બિફોર બર્થ થાય એના પહેલાં ટેસ્ટિસ ડિસેન્ટ થઈને ક્યાં આવી જશે? એના સ્ક્રોટમની અંદર. અને જો ના આવે તો 1 યર સુધી ડૉક્ટર વેઇટ કરાવતો હોય, છતાંય જો ના આવે તો 1.5 યર 18 મંથ પહેલાં આપણે એની સર્જરી કરવી પડે. એને અનડિસેન્ડેડ ટેસ્ટિસ કહીશું, ને અનડિસેન્ડેડ ટેસ્ટિસ માટે જે સર્જરી કરવી પડે છે એને કહીશું ઓર્ચિયોપેક્સી. અને એ કન્ડિશનને અનડિસેન્ડેડ ટેસ્ટિસને શું કહીશું મિત્રો? બીજો ક્રિપ્ટોસિડિઝમ. કમ્પ્લીટ ડિસેન્ટ અકર જસ્ટ બિફોર બર્થ. હું તમને 1 લાઇન કહું છું જે આની અંદર લખેલું છે કે જ્યારે બર્થ થવાનું હોય એના જસ્ટ બિફોર કમ્પ્લીટ ડિસેન્ટ થઈને ટેસ્ટિસ ક્યાં આવી જશે? સ્ક્રોટમની અંદર. અને અનડિસેન્ડેડ ટેસ્ટિસને બીજું કહીશું માલ પોઝિશનલ ટેસ્ટિસ અને ક્રિપ્ટોસિડિઝમ. અને ક્રિપ્ટોસિડિઝમને ટ્રીટ કરવા માટે જે સર્જરી કરવામાં આવે એને કહીશું ઓર્ચિયોપેક્સી. હવે આગળની મિત્રો કન્ડિશન છે ઇન્ફર્ટિલિટી. ઇન્ફર્ટિલિટી કોને કહીશું? કે જે મિત્રો ઇન્ફર્ટિલિટી એટલે કે જે પર્સનની અંદર 1 ml સ્પર્મની અંદર લેસ ધેન 20 મિલિયન પર ml સ્પર્મના કાઉન્ટ ઓછા હશે 20 મિલિયન કરતાં, તો એને કહીશું આપણે ઇન્ફર્ટિલિટી. જોઈએ એની ડેફિનેશનમાં. ઇટ મીન્સ પ્રેગ્નન્સી ડઝ નોટ અકર ઇવન આફ્ટર હેવિંગ રેગ્યુલર અનપ્રોટેક્ટેડ સેક્સ ઓવર ધ 12 મંથ ઓફ પીરિયડ. મિત્રો આ ડેફિનેશન યાદ રાખજો. ઇન્ફર્ટિલિટી કોઈને કહીશું કે 12 મહિના સુધી કોઈ પણ અનપ્રોટેક્ટેડ સેક્સ કરે છતાંય જો પ્રેગ્નન્સી ના રહે તો એને કહીશું આપણે ઇન્ફર્ટિલિટી. કારણ કે ઇન્ફર્ટિલિટી ના ફર્ટિલાઇઝેશન ના થાય એનો મતલબ શું થાય? કે જે સ્પર્મ છે એની અંદર પ્રોપર જે કાઉન્ટ હોવા જોઈએ પર mlની અંદર 20 ml કરતાં 20 મિલિયન કરતાં વધારે એ એનાથી ઓછા હશે તો સ્પર્મનું પ્રોપર ફ્યુઝન નહીં થાય, ઓવમ જોડે મળીને એનું ઓવલ્યુશન પીરિયડની અંદર ફ્યુઝન નહીં થાય, અને એના લીધે ઇમ્પ્લાન્ટેશન નહીં થાય. તો ઇમ્પ્લાન્ટેશન નહીં થાય તો ઝાયગોટ ફોર્મેશન નહીં થાય. તો આ ડેફિનેશન યાદ રાખજો કે ઇટ મીન્સ પ્રેગ્નન્સી ડઝ નોટ અકર even after having regular unprotected sex over 12 month of period. મિત્રો આપણે જોયું એ પ્રમાણે સીમન કન્સિસ્ટ 10% ઓફ સ્પર્મ. સીમનની અંદર 90% શું છે? એસેસરી ગ્લાન્ડનું જે ફ્લુઇડ છે એમાં 60% સેમિનલ વસાઇકલ ગ્લાન્ડનું, 30% પ્રોસ્ટેટ ગ્લાન્ડનું, અને 10% એની અંદર શું છે? સીમન. બરાબર. તો સીમન કન્સિસ્ટ 10% ઓફ સ્પર્મ એન્ડ 90% ઓફ એસેસરી ગ્લાન્ડ સિક્રેશન. આ પણ ધ્યાન રાખજો. ધ નોર્મલ વોલ્યુમ ઓફ સીમન ઇન ઇજેક્યુલેશન, આ પણ આપણે જોઈ લીધું અગર 2.5 to 5 ml. એક ઇજેક્યુલેશનની અંદર નોર્મલ સીમનનું જે ઇજેક્યુલેશન છે એ 2.5 to 5 ml હશે. અને 1 ml ઓફ સીમન કન્સિસ્ટ 50 to
150 મિલિયન ઓફ સ્પર્મ. મિત્રો 1 ml સીમનની અંદર, સ્પર્મની વાત નથી કરતો, 1 ml સીમનની અંદર 50 થી 150 મિલિયન ઓફ સ્પર્મ્સ હશે, બરાબર. પણ વેન ધ નંબર ડિક્રીઝ બિલો ધ 20 મિલિયન ઓફ સ્પર્મ પર ml, ઇટ્સ મેલ લાઇક કોલ્ડ અનફર્ટાઇલાઇઝ. જે લોકો મર્દ હોતા है કે એ જો એના સ્પર્મની અંદર 1 ml સ્પર્મની અંદર લેસ દેન 20 મિલિયન ઓફ સ્પર્મ હશે મિત્રો પર mlની અંદર, તો એને આપણે કહીશું ઇન્ફર્ટાઇલ મેલ. એટલે એ પછી મેલ છે એ પ્રેગ્નન્સી ફિમેલની અંદર કન્સીવ નહીં કરાવી શકે, કારણ કે એના સ્પર્મની અંદર જે સીમન છે એની અંદર પર mlની અંદર લેસ દેન 20 મિલિયન્સ ઓફ સ્પર્મ છે, બરાબર. તો મિત્રો અનપ્રોટેક્ટેડ સેક્સ વિધાઉટ એની પ્રોટેક્શન 1 year સુધી રેગ્યુલર પીરિયડની અંદર કરવા છતાંય જો પ્રેગ્નન્સી કન્સીવ ના થાય અને સ્પર્મ કાઉન્ટની અંદર પર mlની અંદર લેસ દેન 20 મિલિયન સ્પર્મ હોય તો એને આપણે કહીશું સીમનની અંદર શું કહીશું મિત્રો? ઇન્ફર્ટાઇલ મેલ, બરાબર. નોર્મલી પર ઇજેક્યુલેશનની અંદર 2.5 to 5 ml સ્પર્મ હશે, પર mlની અંદર 50 થી 150 મિલિયન ઓફ સ્પર્મ હશે, એટલે 500 મિલિયન ઓફ સ્પર્મ પર ઇજેક્યુલેશનની અંદર હશે મિત્રો. હવે એના કોઝિસ કયા કયા છે મિત્રો? પ્રી ટેસ્ટિક્યુલર કોઝિસ અને ટેસ્ટિક્યુલર કોઝિસ. પ્રી ટેસ્ટિક્યુલર કોઝિસ શું? તો મિત્રો પ્રોબ્લેમ ટેસ્ટિસની અંદર નહીં, હોર્મોનના લીધે કોઈ પ્રોબ્લેમ હશે. પ્રોબ્લેમ વિધિન ઇન ધ હોર્મોન, પ્રોબ્લેમ ઇઝ વિથ હોર્મોન, એટલે હોર્મોનનું પ્રોપર સિક્રેશન નથી થતું. હોર્મોનનું પ્રોપર સિક્રેશન નથી થતું તો એનું પ્રોપર ડેવલપમેન્ટ નથી થતું. ફોર એક્ઝામ્પલ, સમ પ્રોબ્લેમ વિથ ધ પિચ્યુટરી એન્ડ એડ્રિનલ કોર્ટેક્સ. પિચ્યુટરી અને એડ્રિનલ કોર્ટેક્સની અંદર પ્રોબ્લેમ હશે મિત્રો, તો એના લીધે શું થશે? જે રિલીઝિંગ હોર્મોન સિક્રેટ થવા જોઈએ એ રિલીઝિંગ હોર્મોન નહીં સિક્રેટ થાય, અને લેડિંગ સેલ્સની અંદરથી જે ટેસ્ટેસ્ટેરોનનું સિક્રેશન થવું જોઈએ ટેસ્ટેસ્ટેરોનનું સિક્રેશન નહીં થાય. લ્યુટેનાઇઝિંગ હોર્મોનનું સિક્રેશન થવું જોઈએ LHનું, એ સિક્રેશન નહીં થાય, અને એના લીધે જે પ્રોપર માસ્ક્યુલાઇન સેક્સ્યુઅલ કેરેક્ટરિસ્ટિક ડેવલપ થવી જોઈએ એ નહીં થાય. તો પ્રી ટેસ્ટિક્યુલર કોઝિસની અંદર મિત્રો શું આવશે? ઇન્ફર્ટિલિટી માટે જવાબદાર તો એના હોર્મોન. ટેસ્ટિક્યુલર કોઝિસની અંદર મિત્રો શું છે? પ્રોબ્લેમ વિથ ધ ટેસ્ટિક્યુલર ઇટસેલ્ફ સચ એઝ અ વેરિકોસેલ, ટોર્શન. પ્રોપર બ્લડ સપ્લાય નહીં હોય તો ટિશ્યુ છે એનું નેક્રોસિસ થઈ જશે, બરાબર. પ્રોપર ટિશ્યુનું ગ્રોથ નહીં થાય, એની અંદર પ્રોપર બ્લડ પહોંચશે નહીં તો એનું ટિશ્યુ ફંક્શન નહીં કરે. ટેસ્ટિક્યુલર ટોર્શન આપણે જોયું, ટ્વિસ્ટિંગ થઈ જશે જે બ્લડ સપ્લાય છે એનું, અને બ્લડ સપ્લાય ટ્વિસ્ટિંગ થશે તો પ્રોપર બ્લડ સપ્લાય પહોંચશે નહીં મિત્રો. વેરિકોસેલની અંદર મિત્રો વેઇનનું ડાયલેશન થઈ જશે તો પ્રોપર ટેસ્ટિસની અંદર જેનું પ્રોપર ડેવલપમેન્ટ થવું જોઈએ એ નહીં થાય. તો પ્રી ટેસ્ટિક્યુલર કોઝિસની અંદર હોર્મોન રિલેટેડ પ્રોબ્લેમ હશે, અને ટેસ્ટિક્યુલર કોઝિસની અંદર ટેસ્ટિસની અંદર પ્રોબ્લેમ હોય. ફોર એક્ઝામ્પલ વેરિકોસેલ હોઈ શકે, ટોર્શન હોય, હાઇડ્રોસેલ હોઈ શકે, બરાબર. અને બીજું મિત્રો છે પોસ્ટ ટેસ્ટિક્યુલર કોઝિસ. પ્રોબ્લેમ વિથ ધ સ્ટ્રક્ચર ઓફ ડિસ્ટલ ટેસ્ટિસ સચ એઝ અ કન્જાઇનિટલ બ્લોકેજ ઓફ વાસ ડેફરન્સ. કન્જાઇનેટલી જે એપિડેમિસના હેડ બોડી ટેલ પાર્ટ પછી જે ડક્ટસ ડેફરન્સ આપણે કહીએ, વાસ ડેફરન્સ, સ્પર્મ ડક્ટ, સ્પર્મેટોજેનિક ડક્ટ, એની અંદર જ જો બ્લોકેજ હશે તો પણ સ્પર્મ ઇજેક્યુલેટ થઈને પ્રોપર ફિમેલ જેનાઇટલ ટ્રેક્ટ સુધી પહોંચશે નહીં. સર્ટેન ઇન્ફેક્શન, એક્સપોઝર ઓફ સર્ટેન કેમિકલ્સ, ફોલ્ટી ઇન્ટરકોર્સ પ્રેક્ટિસ આર ઓલ્સો રિસ્પોન્સિબલ ફોર ફર્ટિલિટી. મિત્રો પ્રોપર સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરતાં જો નહીં ફાવે તો પણ એ પ્રેગ્નન્સી કન્સીવ કરવા માટે પ્રોબ્લેમ થઈ શકે છે. તો પોસ્ટ ટેસ્ટિક્યુલર કોઝિસમાં શું આવશે મિત્રો? ટેસ્ટિસનો જે ફ્લો છે વાસ ડેફરન્સનો એનું કન્જાઇનેટલી બ્લોકેજ હોવાના લીધે પણ થઈ શકે, સર્ટેન ઇન્ફેક્શન, કેમિકલ એક્સપોઝરના લીધે, અને ફોલ્ટી ઇન્ટરક્રોસ પ્રેક્ટિસ. તો આ 3 પ્રી ટેસ્ટિક્યુલર, ટેસ્ટિક્યુલર અને પોસ્ટ ટેસ્ટિક્યુલર કોઝિસના લીધે ઇન્ફર્ટિલિટી થઈ શકે છે. ફિમોસિસ, હવે મિત્રો આપણે આગળ જોઈએ તો ફરીથી જોઈ લઈએ. ફિમોસિસ એટલે જે પ્રોપર સ્કિન મિત્રો રિટ્રેક્ટ થવી જોઈએ એ નહીં થાય, એના માટે આપણે પછી સર્જરી કરવી પડશે, ને એને કહીશું સર્કમસિઝન. તમે જોઈ શકો સ્ટેજ 1 ફિમોસિસ, ડિગ્રી 1, ડિગ્રી 2 ફિમોસિસ, ડિગ્રી 3 ફિમોસિસ. આની અંદર સ્કિન આની સાપેક્ષમાં થોડી વધારે રિટ્રેક્ટ થાય છે, એટલે આ બેટર કન્ડિશન છે, એનાથી બેટર આ કન્ડિશન છે, અને એનાથી બેટર આ કન્ડિશન છે. એટલે 1ની સાપેક્ષમાં 2 બેટર કન્ડિશન છે, 2ની સાપેક્ષમાં 3 બેટર કન્ડિશન છે. એટલે જે ડિગ્રી 1 વાળું ફિમોસિસ વાળું છે એની અંદર પ્રોપર સાવ બી સ્કિન રિટ્રેક્ટ નથી થતી. માઇનર તમે જોઈ શકો છો આખી પોર સ્કિન છે, એની સાપેક્ષમાં આ સ્કિન થોડી રિટ્રેક્ટ થાય છે, બરાબર. આ સ્કિન જુઓ સેજ બી રિટ્રેક્ટ નથી થતી મિત્રો, એની સાપેક્ષમાં આ સેકન્ડ ડિગ્રી એના કરતાં થોડું સારું છે, અને થર્ડ ડિગ્રીની અંદર રિટ્રેક્ટ થાય છે પણ જેવી પ્રોપર રિટ્રેક્ટ થવી જોઈએ એવી થતી નથી. તો ફિમોસિસની ડિગ્રી 1, 2 અને 3ની અંદર 1ની અંદર સાવ રિટ્રેક્ટ નથી થતું, સેકન્ડની અંદર માઇલ્ડ ફોર્મની અંદર થાય છે, અને થર્ડની અંદર મોડરેટ ફોર્મમાં. એટલે જેવું પ્રોપર રિટ્રેક્ટ થવું જોઈએ એ થતું નથી, જેના લીધે આપણે એને સર્જરી કરીને એને કહીશું સર્કમસિઝન.
રિટ્રેક્શન ઓફ ધ ફોરસ્કિન ઇઝ ઇમ્પોસિબલ અથવા તો ડિફિકલ્ટ. રિટ્રેક્શન ઓફ ધ ફોરસ્કિન, જે ફોરસ્કિન છે રિટ્રેક્ટ, ફોર એક્ઝામ્પલ આ પેનિસ છે બરાબર મિત્રો, એના ઉપર જે આ ગ્લાન્સ ઓફ પેનિસની ફોરસ્કિન હશે, જ્યારે એ પેનિસને આમ પકડીને ખુલશે ત્યારે સ્કિન રિટ્રેક્ટ થઈને આમ પાછળ આવશે બરાબર, અને અહીંયા ગ્લાન્સ ઓફ પેનિસ ઓપન થશે. પણ જેની અંદર રિટ્રેક્શન જ આ ફોરસ્કિનનું નથી થતું બરાબર, અથવા તો રિટ્રેક્શન જ ઇમ્પોસિબલ છે, ડિફિકલ્ટ છે, એને કહીશું આપણે ફિમોસિસ. ઇડિયમા, ઇરિથેમા, ટેન્ડરનેસ, પ્રુલન્ટ ડિસ્ચાર્જ આર ધ મેનિફેસ્ટેશન. પ્રોપર રિટ્રેક્શન જ નથી થતું એના ફિમોસિસવાળા પેશન્ટની અંદર કયા સિમ્ટમ જોવા મળશે? તો ઇડિયમા જોવા મળશે, ઇરિથ્રેમાં રેડનેસ જોવા મળશે, ટેન્ડરનેસ જોવા મળશે, પ્રુલન્ટ ડિસ્ચાર્જ પણ સમટાઈમ જોવા મળશે, તો એને કહીશું આપણે ફિમોસિસ મિત્રો. પછી જે સર્કમસિઝન. સર્કમસિઝન શું છે મિત્રો? તો જે ફિમોસિસ થયું છે, જે પ્રોપર સ્કિન રિટ્રેક્ટ નથી થતી, આ ઉપરની આમ રિટ્રેક્ટ જે થવી જોઈએ બરાબર, તો આને સર્જિકલી ટ્રીટ કરી અને આ સ્કિનને રિટ્રેક્ટ સર્જિકલી મેનેજમેન્ટ કરશે, એને કહીશું સર્કમસિઝન. તો ફિમોસિસ શું છે મિત્રો? પ્રોપર રિટ્રેક્શન સ્કિન ના થાય એને કહીશું આપણે ફિમોસિસ, અને એના માટેની જે સર્જરી છે એને કહીશું સર્કમસિઝન બરાબર. એના પછીની મિત્રો ડિસીઝ કન્ડિશન છે પેરાફિમોસિસ. ફિમોસિસ જોઈ લીધું આપણે. પેરાફિમોસિસ એટલે ટાઇટ ફોરસ્કિન વન્સ રિટ્રેક્ટેડ કેન નોટ રિટર્ન ટુ ધ નોર્મલ પોઝિશન. રિટ્રેક્ટ થશે પણ પાછળ નોર્મલ રિટ્રેક્ટ થયેલી સ્કિન પાછી બેક ટુ નોર્મલ પોઝિશનની અંદર નહીં આવે, નોટ રિટર્ન થાય, એને આપણે કહીશું પેરાફિમોસિસ. પહેલાંની અંદર શું થતું? ફિમોસિસની અંદર સ્કિન જ રિટ્રેક્ટ નથી થતી, પણ પેરાફિમોસિસની અંદર ટાઇટલી ફોરસ્કિન રિટ્રેક્ટ થાય છે પણ રિટર્ન નોર્મલ પોઝિશનમાં નથી આવતી. Circumcision may be affected causing edema and swelling rapidly. Circulation may be affected causing edema and swelling. જો પ્રોપર સર્ક્યુલેશન નહીં થાય તો એની અંદર પેશન્ટની અંદર ઇડેમા અને સ્વેલિંગ રેપિડલી જોવા મળશે. ઇટ કન્ડિશન ઇઝ વેરી પેઇનફુલ. સ્કિન રિટ્રેક્ટ થઈ જાય પણ પાછી પ્રોપર નોર્મલ કન્ડિશનમાં નથી આવતી, તો 100% કન્ડિશન પેઇનફુલ રહેશે. સર્જિકલી ઇન્સિઝન ઓવર ધ ફોરસ્કિન ઇન ધ મેનેજમેન્ટ. આની અંદર પણ સર્જિકલી ઓપરેશન કરીને ડૉક્ટરને ટ્રીટ કરશે. તો ફિમોસિસ અને પેરાફિમોસિસમાં ડિફરન્ટ સમજી લેવાનો મિત્રો. ફિમોસિસની અંદર શું થશે? સ્કિન જ રિટ્રેક્ટ નથી થતી બરાબર, એની અંદર ડિગ્રી 1, 2, 3 આપણે જોઈએ. અને પેરાફિમોસિસની અંદર સ્કિન રિટ્રેક્ટ થાય છે પણ બેક ટુ નોર્મલ નથી થતી બરાબર. પોસ્ટાઇટિસ. પોસ્ટાઇટિસ મિત્રો કોને કહીશું? તો આ ધ્યાન રાખજો. ઇન્ફ્લામેશન ઓફ ધ ફોરસ્કિન. પેનિસની જે ફોરસ્કિન છે એને કહીશું પોસ્ટાઇટિસ બરાબર. ગુડ હાઇજીન ઇઝ ધ રિકમેન્ડેડ ટુ પ્રિવેન્ટ કન્ડિશન. એ પેરિનિયલ એરિયાની અંદર હંમેશા એને તમે જો ગુડ હાઇજીન નહીં હોય તો 100% એની અંદર શું થશે મિત્રો? ચાન્સીસ રહેશે જ શાના? ઇન્ફેક્શન અને ઇન્ફ્લામેશન થવાના. તો પોસ્ટાઇટિસ એટલે શું? ઇન્ફ્લામેશન અને ઇન્ફેક્શન ઓફ ધ ફોરસ્કિન બરાબર, એ વસ્તુ ધ્યાન રાખજો. બેલેનાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ ધ ગ્લાન્સ ઓફ પેનિસ. ઓર્ચાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ ધ મિત્રો ટેસ્ટિસ બરાબર. અમુક વસ્તુના વર્ડ જે છે ટર્મિનોલોજી એ ખાસ ધ્યાન રાખજો. બેલેનાઇટિસ આપણે જોઈ લીધું ફરીથી. બેલેનાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ ધ ગ્લાન્સ ઓફ પેનિસ એન્ડ મ્યુકસ મેમ્બ્રેન, અને બેનેથ એટલે એનું કવર. ગુડ હાઇજીન ઇઝ ધ પ્રિવેન્ટિવ મેઝ્યોર. આના જે પેરિનિયલ એરિયાની અંદર ઇન્ફેક્શન થાય છે એના મેઇન કોઝિસની અંદર જો જોવા જઈએ મિત્રો તો એની ઇમ્પ્રોપર પેરિનિયલ હાઇજીન હોય છે, જેના લીધે એ પાર્ટની અંદર ઇન્ફેક્શન થવાના સૌથી વધારે શક્યતા છે. તો આ ટર્મિનોલોજી યાદ રાખજો મિત્રો. બેલેનાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ ધ ગ્લાન્સ ઓફ પેનિસ. પછી ઓર્ચાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ ધ શાનું મિત્રો? ટેસ્ટિસ બરાબર. અમુક જે આ ટર્મિનોલોજી આવે છે એનું ધ્યાન રાખજો. હવે મિત્રો છે પ્રિયાપિઝમ. આપણે વર્ડ આગળ ભણી ગયા છે મિત્રો. પ્રિયાપિઝમ એટલે શું? વોટ ઇઝ પ્રિયાપિઝમ? જોઈએ આગળ આપણે મિત્રો જોઈ લીધું છે. પ્રિયાપિઝમ એટલે મિત્રો લોંગ ટર્મ વિધાઉટ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ, સેક્સ્યુઅલ ડિઝાયર, સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન, જે પેનિસનું ઇરોઝન થશે, બ્લડ એક્યુમ્યુલેટ થઈ અને ટાઇટનેસ, એને કહીશું પ્રિયાપિઝમ બરાબર. પ્રોલોંગ પરસિસ્ટન્ટ ઇરેક્શન ઓફ પેનિસ વિધાઉટ સેક્સ્યુઅલ ડિઝાયર. કોઈ પણ સેક્સ્યુઅલ ડિઝાયર વગર, સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન વગર મેનનું જે પેનિસ છે એ ઇરોઝન થઈ અને ટાઇટનું ટાઇટ રહેશે, એને કહીશું પ્રિયાપિઝમ. અને એ કન્ડિશન ઇઝ પેઇનફુલ મિત્રો. નોર્મલી કોઈ બી વસ્તુ નોર્મલ જ્યાં સુધી હોય ત્યાં સુધી બધા માટે સારું છે, પણ જ્યારે અબનોર્મલ કોઈ બી કન્ડિશન થશે ત્યારે એ તકલીફ તો થવાની જ છે. તો કોન્સ્ટન્ટ જો પેનિસ ટાઇટને ટાઇટ રહેશે તો એના લીધે એ કન્ડિશન કેવી હશે? પેઇનફુલ હશે. occur as a result of the self injection of medications such as the pepavirin treat impotence. ઇમ્પોટેન્સ એટલે મિત્રો
નામર્દાનગી જે કહીએ આપણે. તો જે ઇમ્પોર્ટન્સવાળા છે એની અંદર જે મેડિકેશન લેતા હોય પેપાવેરિન, એની સાઇડ ઇફેક્ટના રૂપે પણ આ થઈ શકે છે, કારણ કે એ ઇમ્પોર્ટન્સ છે. એને બાય નેચરલી સેક્સ્યુઅલી સ્ટિમ્યુલેશન નથી થતું. એને માટે આપણે બજારની અંદર ઘણી બધી મેડિસિન અવેલેબલ છે. જે લોકો એક્સપિરિયન્સ કર્યો હશે એને મિત્રો ખબર હશે, વાઇગ્રાને ઘણી બધી, બરાબર. તો જે ઇમ્પોર્ટન્સવાળા પેશન્ટ હશે એ ઇમ્પોર્ટન્સવાળા પેશન્ટની અંદર જે ઇન્જેક્શન આવે છે પેપાવેરિન, બરાબર, એ શાના માટે? સેક્સ્યુઅલ ડિઝાયર ઉત્પન્ન કરવા માટે. તો એના ભાગરૂપે પણ આ એની સાઇડ ઇફેક્ટ તરીકે થઈ શકે છે પ્રિયાપિઝમ. મેઇનલી 2 types are there. First, high flow arterial priapism, less common and less painful. ફર્સ્ટ જે ટાઈપ છે, બરાબર, ફર્સ્ટ ટાઈપ એ કયો? હાઈ ફ્લો આર્ટિરિયલ પ્રિયાપિઝમ, લેસ કોમન એન્ડ લેસ પેઇનફુલ. જે ફર્સ્ટ ટાઈપ છે હાઈ ફ્લો આર્ટિરિયલ પ્રિયાપિઝમ, એની અંદર લેસ કોમન એન્ડ લેસ પેઇનફુલ છે. અને સેકન્ડ છે હાઈ ફ્લો પ્રિયાપિઝમ ડ્યુ ટુ ધ કન્ટિન્યુઅસ બ્લડ ફ્લો ઓફ આર્ટિરિયલ બ્લડ. જે ફર્સ્ટ હાઈ ફ્લો પ્રિયાપિઝમ છે એ વધારે પડતો બ્લડ સપ્લાયના લીધે થશે, એ લેસ કોમન છે અને લેસ પેઇનફુલ છે. પણ જે સેકન્ડ છે, સેકન્ડ વેનો ઓક્લુઝિવ પ્રિયાપિઝમ, મોસ્ટ કોમન એન્ડ પેઇનફુલ. વેનો ઓક્લુઝિવ, વેનની અંદર ઓક્લુઝનના લીધે જો પ્રિયાપિઝમ થશે તો એને આપણે કહીશું વેનો ઓક્લુઝિવ પ્રિયાપિઝમ, મોસ્ટ કોમન અને પેઇનફુલ છે. આ વસ્તુ યાદ રાખજો મિત્રો. તો પ્રિયાપિઝમ એટલે અબનોર્મલી જે પેનિસ છે વિધાઉટ સેક્સ્યુઅલ ડિઝાયર, સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન, જે પેનિસ ટાઈટનું ટાઈટ રહેશે એને કહીશું પ્રિયાપિઝમ. પ્રિયાપિઝમ એ વેરી પેઇનફુલ કન્ડિશન છે. સાઇડ ઇફેક્ટોની પેપાવેરિન ઇન્જેક્શન જે ઇમ્પોર્ટન્સ પેશન્ટની અંદર રહેતા હોય, જેની અંદર નોર્મલી નેચરલી સેક્સ્યુઅલ ડિઝાયર ના થઈને સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન ના આવે, એને આપણે કહીશું ઇમ્પોર્ટન્સ. એના 2 ટાઈપ છે. એક હાઈ ફ્લો આર્ટિરિયલ પ્રિયાપિઝમ, જેની અંદર બ્લડ ફ્લો વધારના લીધે, હાઈ ફ્લોના લીધે પ્રિયાપિઝમ થશે, પણ એ શું છે? લેસ કોમન ને લેસ પેઇનફુલ છે. પણ બીજું જે વેનો ઓક્લુઝિવ છે એ મિત્રો મોર કોમન છે અને પેઇનફુલ કન્ડિશન છે. તો આ ધ્યાન રાખજો. તમે પ્રિયાપિઝમનું મિત્રો ઇમેજ જોઈ શકો છો કે એની જે આ બ્લડ વેસલ છે એ એકદમ પ્રોપર બ્લડ સપ્લાય વધવાના લીધે ટાઇટલી થઈ જશે, એને કહીશું આપણે પ્રિયાપિઝમ. એક્ઝામમાં ક્યાંય ક્વેશ્ચન પૂછે તો મિત્રો ધ્યાન રાખજો. એક એનો બીજો ટાઈપ છે ઇસ્ચેમિક પ્રિયાપિઝમ. ઇસ્ચેમિક પ્રિયાપિઝમ ઓલ્સો કોલ્ડ લો ફ્લો પ્રિયાપિઝમ. જેવું ફર્સ્ટ હતું હાઈ ફ્લો હતું, એની જગ્યાએ એની સાપેક્ષમાં લો ફ્લો. લો એટલે પ્રોપર બ્લડ સપ્લાય નહીં પહોંચે, અને પ્રોપર બ્લડ સપ્લાય નહીં પહોંચે અને બ્લુઇશ ડિસ્કલરાઇઝેશન સ્કીન થઈ જશે, એને આપણે કહીશું ઇસ્ચેમિયા. તો ઇસ્ચેમિક પ્રિયાપિઝમની અંદર શું છે? ઇસ્ચેમિક પ્રિયાપિઝમ ઓલ્સો કોલ્ડ લો ફ્લો પ્રિયાપિઝમ. ઇટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ બ્લડ નોટ બિગનિંગ એબલ ટુ લીવ ધ પેનિસ. એટલે એની અંદર પ્રોપર બ્લડ સપ્લાય નહીં થાય, એના લીધે શું થશે? ઇસ્ચેમિયા થશે. અને બ્લડ નોટ બિગનિંગ એબલ ટુ લીવ ધ પેનિસ, પછી એના લીધે જે એરિયાની અંદર બ્લડ સપ્લાય પહોંચેલો છે એ પ્રોપર વેઇન થ્રુ પાછો જતો નથી, એટલે લીવ નથી થતો, એટલે પેનિસ ટાઈટનું ટાઈટ રહેશે એની અંદર. બ્લડ ઇઝ ટ્રેપ્ડ ઇન ધ પેનિસ બીકોઝ કાન્ટ ફ્લો આઉટ ઓફ વેઇન. વેઇન આર્ટરીની અંદરથી સપ્લાય થશે, વેઇનની અંદરથી પાછો જવો છે, પાછો જશે ને એના લીધે પ્રિયાપિઝમ રહેશે પેશન્ટની અંદર. આઉટ ઓફ ધ વેઇન ઓફ ધ પેનિસ અથવા દેર ઇઝ પ્રોબ્લેમ વિથ કોન્ટ્રાક્શન ઓફ સ્મૂથ મસલ્સ. ઇસ્ચેમિક પ્રિયાપિઝમની અંદર શું સ્મૂથ મસલ્સના કોન્ટ્રાક્શનમાં પ્રોબ્લેમ હશે વિધિન ધ ઇરેક્ટાઇલ ટિશ્યુ ઓફ ધ પેનિસ. એટલે કોન્ટ્રાક્શનના રિલેક્સેશન થવું જોઈએ. કોન્ટ્રાક્શન થશે એટલે શું થશે? ટાઈટ થશે, અને રિલેક્સેશન થશે એટલે પેશન્ટને નોર્મલ કન્ડિશનમાં હશે. પણ આની અંદર સ્મૂથ મસલ્સ વધારે પડતા કોન્ટ્રાક્ટ થશે અને પ્રોપર બ્લડ ફ્લો જે પાછો બેક ટુ નોર્મલ વેઇનની અંદર નહીં જાય, તો એને આપણે ઇસ્ચેમિક પ્રિયાપિઝમ કહીશું. ઇસ્ચેમિક પ્રિયાપિઝમ ઇઝ ધ મોર કોમન ટાઈપ ઓફ પ્રિયાપિઝમ એન્ડ રિક્વાયર ઇમિડિયેટ એન્ડ મેડિકલ કેર. ઇમિડિયેટ રિક્વાયરમેન્ટ જોઈશે, મેડિકલ કેર જોઈશે. પ્રિવેન્ટ કોમ્પ્લિકેશન ક્યુઝ બાય નોટ ગેટિંગ ઇનફ ઓક્સિજન ટુ ધ ફેનલાઇન ટિશ્યુ. એના લીધે ટાઇટનેસના લીધે જે પ્રોપર બ્લડ ફ્લો આવવો જોઈએ, બ્લડ ફ્લો આવશે નહીં એટલે પ્રોપર ટિશ્યુ સુધી બ્લડ પહોંચશે નહીં, એના લીધે ઇસ્ચેમિયા થશે. અને ઇસ્ચેમિયાના લીધે શું થશે? લાસ્ટ ટિશ્યુ છે એ પછી નેક્રોસિસ થઈને ડાય થવાની શક્યતા છે. જે ઇસ્ચેમિક પ્રિયાપિઝમ છે એ સ્મૂથ મસલ્સ કોન્ટ્રાક્શનના લીધે પ્રોપર બ્લડ ફ્લો પહોંચશે નહીં, અને જે એક્યુમ્યુલેટેડ બ્લડ છે એની અંદર ને અંદર રહેશે, પાછો પેશન્ટના પેનિસમાંથી બ્લડ ફ્લો વેઇનમાં નહીં જાય, તો એના લીધે ઇસ્ચેમિયા થશે. તો આ ધ્યાન રાખજો મિત્રો, ઇસ્ચેમિયા પ્રિયાપિઝમ. સાઇન સિમ્ટમ શું જોવા મળશે મિત્રો? તો ઇરેક્શન લાસ્ટિંગ મોર દેન 4 hours,
ઇરેક્શન એટલે મિત્રો જે ઇજેક્યુલેશન છે લાસ્ટિંગ મોર ધેન 4 hours, એટલે તમારે જેમ મિત્રો બહારથી જેમ પીપાવિરીન પછી વાઇગ્રાને લેતા હોય એની જરૂર નહીં પડે, જેને કોઈ યુઝ કરતા હોય તો મિત્રો, કારણ કે મોર ધેન 4 hours ઇરેક્શન untreated to sexual intercourse and stimulation, rigid penline shaft but tip of penis is soft, વચ્ચેનો પાર્ટ છે એ શાફ્ટ થઈ જશે બટ આગળનો પાર્ટ છે સોફ્ટ રહેશે. પ્રોગ્રેસિવલી વર્સનિંગ પેનલાઇન પેઇન, પ્રોગ્રેસિવલી વર્સનિંગ વધારે પડતું પેઇન થશે પેશન્ટની અંદર. કોન્સ્ટન્ટ મિત્રો આટલું બધું ટાઇટનેસ રહેશે તો એબ્સોલ્યુટલી પેઇન તો થવાનું જ છે પેશન્ટની અંદર. બીજું મિત્રો આગળનું એક ટાઈપ છે સ્ટુટરિંગ પ્રિયાપિઝમ, ઓલ્સો કોલ્ડ એઝ રિકરન્ટ અથવા તો ઇન્ટરમીડિયેટ પ્રિયાપિઝમ, બરોબર. ઇટ ઇઝ ધ ફોર્મ ઓફ ઇસ્ચેમિક પ્રિયાપિઝમ, એક ઇસ્ચેમિક પ્રિયાપિઝમનો ટાઈપ છે. એન્ડ અનકોમન કન્ડિશન સ્ટુટરિંગ પ્રિયાપિઝમ ડિસ્ક્રાઇબ રિપીટેટિવ એપિસોડ ઓફ પ્રોલોંગ ઇરેક્શન એન્ડ ઓફ્ટન ઇન્ક્લુડ એપિસોડ ઓફ ઇસ્ચેમિક પ્રિયાપિઝમ. પ્રોલોંગ ઇરેક્શનના એપિસોડ આવશે રેપિટેટિવ, બરોબર. ઇસ્ચેમિકનો જ વન ટાઈપ છે. ઇટ અકર મોર ઓફ્ટન ઇન મેલ who have an inherited disorder, જે કયા મેલની અંદર જોવા મળશે? ઇનહેરિટેડ ડિસઓર્ડર હશે. કયા? કેરેક્ટરાઇઝ બાય અબનોર્મલી સ્રેપ્ડ રેડ બ્લડ સેલ, સિકલ સેલ એનેમિયાવાળા પેશન્ટની અંદર આ વધારે જોવા મળશે. સિકલ સેલ કેન બ્લોક ધ બ્લડ વેસલ્સ ઇન ધ પેનિસ. સિકલ સેલ દાંતડા આકારના જે બ્લડ સેલ હશે આરબીસી, એ પ્રોપર વેસલ્સની અંદર જશે ને કૂચીને ભરાઈ જશે, એટલે પ્રોપર બ્લડ સપ્લાય થશે ને, બ્લડ સપ્લાય થશે ને આપણે કહીશું ઇસ્ચેમિક પ્રિયાપિઝમ. અને એનો જે ટાઈપ છે એને કહીશું સ્ટુટરિંગ પ્રિયાપિઝમ. In some cases of the condition start off with unwanted and painful erection of short duration and might progress over time to more frequent and more prolonged erection. Stuttering priapism may beginning in childhood. જે સ્ટુટરિંગ પ્રિયાપિઝમ છે એ શાની અંદર જોવા મળશે મિત્રો? ચાઇલ્ડની અંદર, અને મોસ્ટલી સિકલ સેલ એનેમિયાવાળા પેશન્ટની અંદર જોવા મળશે, તો આ પણ ધ્યાન રાખજો. પછી એક મિત્રો બીજો ટાઈપ છે નોન ઇસ્ચેમિક પ્રિયાપિઝમ. નોન ઇસ્ચેમિક પ્રિયાપિઝમ એ ઓલ્સો નોન એઝ હાઈ ફ્લો પ્રિયાપિઝમ, જે આપણે જોઈ લીધું. વેન બ્લડ ફ્લો થ્રુ ધ આર્ટરી ઓફ પેનિસ ઇઝ વર્કિંગ પ્રોપરલી, હાઉએવર ધ પેનલાઇન ટિશ્યુ કન્ટિન્યુ રિસીવ સમ બ્લડ ફ્લો એન્ડ ઓક્સિજન. નોન ઇસ્ચેમિક પ્રિયાપિઝમ ઓપ્ટન અકન ડ્યુ ટુ ધ ટ્રુમા. જે નોન ઇસ્ચેમિક પ્રિયાપિઝમ છે એ કોઈ ટ્રુમાના લીધે થઈ શકે છે, બરાબર. સાઇન એન્ડ સિમ્ટમ ઇરેક્શન લાસ્ટિંગ મોર ધેન 4 hours. આની અંદર પણ મિત્રો તમને કીધું એ પ્રમાણે 4 hours કરતાં પણ વધારે ઇરેક્શન રહેશે પેશન્ટની અંદર. અનરિલેટેડ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ અથવા સ્ટિમ્યુલેશન. Erect but not fully rigid penline shaft, usually not painful. પણ પેઇનફુલ તો રહેશે જ મિત્રો. 4 કલાકથી વધારે નોર્મલી જે પેનિસ છે એટલું બધું ટાઇટનેસ રહેશે એના લીધે, તો આ ધ્યાન રાખજો. ઇસ્ચેમિક જે બ્લડ સપ્લાયના લીધે, નોન ઇસ્ચેમિક ટ્રુમાના લીધે, અને સ્ટુટરિંગ છે ચાઇલ્ડની અંદર જોવા મળશે. તો આ બધી વસ્તુ અમુક ઇમ્પોર્ટન્ટ ટોપિક ધ્યાન રાખજો. હવે મિત્રો ઇરેક્ટાઇલ ડાયફંક્શન એટલે શું? તમને બધાને મેચ્યોર જ છો, બધા સમજેલા જ છો, અને મારે તમને આમાં સમજાવવાની જરૂર નથી, છતાંય આપણે જોઈ લીધી. ઇનએબિલિટી ટુ અચીવ એન્ડ મેન્ટેન ઇરેક્શન સફિશિયન્ટ ફોર સેક્સ્યુઅલ એક્ટિવિટી. ફિમેલ પાર્ટનરને ટૂંકમાં મિત્રો જે ખુશ ના કરી શકે અને જે ટર્મિનેશન પોઈન્ટ હોય એના પહેલાં જ ઇજેક્યુલેશન થઈ જાય એને કહીશું ઇરેક્ટાઇલ ડાયફંક્શન. ઇનએબિલિટી ટુ અચીવ એન્ડ મેન્ટેન્સ ઇરેક્શન સફિશિયન્ટ. સફિશિયન્ટ એટલે જે આનંદ આવવો જોઈએ મેલ અને ફિમેલ પાર્ટનરની અંદર, એ આવે એની પહેલાં જ ઇરેક્શન થઈ જાય, ઇજેક્યુલેશન થઈ જાય, એને કહીશું ઇરેક્ટાઇલ ડાયફંક્શન. એની અંદર શું મિત્રો કયા કયા કોઝિસ હોઈ શકે? સાયકોલોજીકલ ફેક્ટર લાઇક પરફોર્મન્સ, એન્ઝાયટી, સ્ટ્રેસ, ફટીગ, લો સેલ્ફ એસ્ટીમ, ડિપ્રેશન, ચેન્જ ઇન રિલેશનશિપ કેન કોઝિસ. રિલેશનશિપની અંદર કોઈ પ્રોબ્લેમ હશે, પ્રોપર પ્રેમ નહીં હોય, પછી એન્ઝાયટી હશે, કોઈ સ્ટ્રેસ હશે, ફટીગ હશે, પોતાની જે સેલ્ફ એસ્ટીમ છે એ લો હશે, ડિપ્રેશન હશે, તો આ બધા સાયકોલોજીકલી પ્રોબ્લેમના લીધે એ થઈ શકે છે કે જે પ્રોપર ટાઈમે ઇજેક્યુલેશન થવું જોઈએ એના પહેલાં થઈ જશે, એને કહીશું ઇરેક્ટાઇલ ડાયફંક્શન. એટલે જો આ પ્રોબ્લેમ હશે તો એ પોતાના પાર્ટનરને ખુશ નહીં કરી શકે અને એના લીધે પણ ઝઘડા થઈ શકે છે. ફિઝિયોલોજીકલ ફેક્ટર લાઇક ડિક્રીઝ ઇન ટેસ્ટોસ્ટેરોન લેવલ. ફિઝિયોલોજીકલી બોડીની અંદર પ્રોબ્લેમ હોય તો પણ આ વસ્તુ થઈ શકે છે. ટેસ્ટોસ્ટેરોનનું પ્રોડક્શન જ લો હશે, ડિક્રીઝ ટેસ્ટોસ્ટેરોન હશે. ઇન્ક્રીઝ ઇન ઇસ્ટ્રોજન એન્ડ પ્રોલેક્ટિન લેવલ. મેલની અંદર ઇસ્ટ્રોજન અને પ્રોલેક્ટિનનું લેવલ જો વધી જશે તો પણ થઈ શકે છે. રિડ્યુસ ઇન લિબિડો કેન ઓલ્સો કન્ટ્રીબ્યુટ ટુ ધીસ. એના લીધે રિડ્યુસ લિબિડો એટલે માસ્ક્યુલાઇન જે કેરેક્ટરિસ્ટિક હશે એ ઓછી હશે. મેલને જો ફિમેલમાં ઇન્ટરેસ્ટ નહીં હોય, જેને માસ્ક્યુલાઇન કેરેક્ટરિસ્ટિક નહીં હોય ને, તો આ તકલીફ થવાની શક્યતા છે. તો મિત્રો ઇરેક્ટાઇલ ડાયફંક્શન્સ જેને હશે એ માણસની અંદર મેઇન કોમન મેં તમને કીધું એ પ્રમાણે પોતાના પાર્ટનરને સેટિસ્ફેક્શન નહીં આપી શકે.
અને એને લઈને જો મિત્રો કોઈ સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેટિવ લેતા હોય કોઈ બી મિત્રો તો એનો યુઝ ના કરવો જોઈએ, જેમ કે આ વાઇગ્રા પીપાવેરિન છે, એના લીધે પ્રિયાપિઝમ થવાની શક્યતા છે. અને જો એની સાઇડ ઇફેક્ટના રૂપે તમે જો આ સ્ટિમ્યુલન્ટ લઈ લીધી અને લોંગ ટર્મ જો તમને રહેશે તો તમે પણ પ્રિયાપિઝમના શિકાર બની શકો છો. તો આ વસ્તુનું તમારી લાઈફમાં ધ્યાન રાખવું. મિત્રો બુકમાં જે લખેલું હોય એ વસ્તુનું અમુક પ્રેક્ટિકલી લાઈફમાં જોવા જઈએ તો એ થોડું ધ્યાન રાખવાનું. સ્પર્મ અથવા તો મેલ ગેમેટ્સ અથવા તો સ્પર્મેટોઝોન રિપ્રોડક્ટિવ જે આપણો મેચ્યોર સ્પર્મ સેલ છે એને સ્પર્મ કહીશું, મેલ ગેમેટ કહીશું, મેલ ગોનાડ કહીશું, સ્પર્મેટોઝોન કહીશું અથવા તો રિપ્રોડક્ટિવ સેલ કહીશું. મિત્રો સ્પર્મનું જે સ્ટ્રક્ચર છે એ શું છે મિત્રો જોઈએ. સ્પર્મ કન્ટેન હેપ્લોઇડ નંબર ઓફ ક્રોમોઝોમ. સ્પર્મની અંદર હેપ્લોઇડ નંબરમાં ક્રોમોઝોમ હશે, 23 ક્રોમોઝોમ હશે. અબાઉટ 300 મિલિયન ઓફ સ્પર્મ કેન બી પ્રોડ્યુસ પર ડે બાય એડલ્ટ હેલ્ધી હેલ્થ. મર્દની અંદર મેલની જો હેલ્ધી મેલ હશે તો એની અંદર 300 બિલિયન સ્પર્મ પર ડેની અંદર મિત્રો પ્રોડ્યુસ થાય છે. આ પણ ધ્યાન રાખજો, સ્ટાર કરવું છું. નોર્મલ ઇજેક્યુલેશનની અંદર પણ મેં તમને કીધું 2.5 to 5 ml પર એમએલની અંદર 50 થી 150 મિલિયન ઓફ સ્પર્મ પ્રેઝન્ટ હશે. વન્સ ઇજેક્યુલેટ સ્પર્મ ડોન્ટ સર્વાઈવ મોર દેન 48 hours વિધિન ધ ફિમેલ રિપ્રોડક્ટિવ પીરિયડ. આ પણ ધ્યાન રાખજો મિત્રો, 5 સ્ટાર કરું છું. એકવાર ઇજેક્યુલેશન થયું ફિમેલ રિપ્રોડક્ટિવ ટ્રેકની અંદર તો 48 કલાકથી વધારે લાઈવ નહીં રહી શકે સ્પર્મ ફિમેલ રિપ્રોડક્ટિવ ટ્રેકની અંદર, બરાબર. સ્પર્મ સેલ કન્સિસ્ટ ઓફ 3 સ્ટ્રક્ચર લાઇક હેડ, ટેલ એન્ડ મિડ પીસ. સ્પર્મની અંદર જે સ્પર્મનો મેચ્યોર સેલ્સ હશે એની અંદર પણ એના 3 સ્ટ્રક્ચર હશે, બરાબર. તો એનું સૌથી આગળનું છે હેડ હશે, વચ્ચેનો પાર્ટ છે એનો મિડ પાર્ટ બોડી કહી શકીએ અને પાછળનો પાર્ટ છે એને કહીશું ટેલ, બરાબર. અહીંયા એક્રોઝોમ ને બધું હશે, આપણે આગળ જોઈશું જે ફિમેલ રિપ્રોડક્ટિવ ટ્રેકની અંદર એન્ટર થશે. હેડ કન્ટેન એક્રોઝોમ, મેં તમને હાલ જ કીધું મિત્રો. હેડ કન્ટેન એક્રોઝોમ સ્પેશિયલાઇઝ લાઇસોઝોમ છે એન્ડ ન્યુક્લિયસ કન્ટેન હેપ્લોઇડ નંબર ઓફ ક્રોમોઝોમ. જે હેડ પાર્ટ છે એ શું, એની અંદર શું છે એક્રોઝોમ, એ સ્પેશિયલાઇઝ લાઇસોઝોમ છે અને ન્યુક્લિયસ હશે કે જેની અંદર ક્રોમોઝોમ હશે, બરાબર. તો મિત્રો તમે જોઈ શકો છો આ એક સ્પર્મનો મેચ્યોર સેલ છે, એની અંદર જે સૌથી આગળનો પાર્ટ છે એને કહીશું આપણે એક્રોઝોમ, મિડલ પાર્ટ છે એને કહીશું ન્યુક્લિયસ અને આખો ટોટલ પાર્ટ છે એ હેડ કહીશું. તો હેડની અંદર મિત્રો શું પ્રેઝન્ટ હશે, એક્રોઝોમ અને હેપ્લોઇડ ની અંદર ન્યુક્લિયસ. આ એક મેચ્યોર સ્પર્મ છે, એનો જે આ પાર્ટ છે એને કહીશું નેક, પછી માઇટોકોન્ડ્રિયન, વચ્ચેનો પાર્ટ છે એને કહીશું મિડ પીસ, એની જે આઉટરિંગ કવરિંગ છે એને કહીશું પ્લાઝ્મા મેમ્બ્રેન, અને જે લાસ્ટ પાર્ટ છે એને કહીશું આપણે ટેલ, બરાબર. તો હેડ, પછી વચ્ચેનું મિડ પીસ હતું તો એને કહીશું બોડી, અને લાસ્ટ પાર્ટ છે ટેલ. પણ હેડની અંદર શું છે મિત્રો એક્રોઝોમ અને ન્યુક્લિયસ. તો આ વસ્તુનું ધ્યાન રાખજો. હવે એક એક વસ્તુને ડિટેલમાં જોઈએ. આટલું ડિટેલમાં મિત્રો તમે ક્યાંય સ્ટડી નહીં કરી હોય, કારણ કે આ વસ્તુ આટલી ડિટેલમાં સ્ટડી કરી હોય તો જ ખબર હોય તમને કે એક સ્પર્મ સેલની અંદર પણ આટલી બધી એની કોન્સ્ટિટ્યુશન, એનું જે પ્રોપર રચના છે એ શું છે. તો ફર્સ્ટ જે આપણે હેડ પાર્ટ જોયો મિત્રો એની અંદર શું છે એક્રોઝોમ અને ન્યુક્લિયસ. તો એક્રોઝોમ કન્ટેન હાયલ્યુરોનિડેઝ અને પ્રોટીએઝ એન્ઝાઇમ. આ ધ્યાન રાખજો મિત્રો. સૌથી આગળનો ફર્સ્ટ પાર્ટ એને કહીશું હેડ. હેડની અંદર શું છે મિત્રો આપણે જોયું એક્રોઝોમ અને ન્યુક્લિયસ. એક્રોઝોમની અંદર શું હશે તો હાયલ્યુરોનિડેઝ અને પ્રોટીએઝ એન્ઝાઇમ વિચ હેલ્પ ધ સ્પર્મ સેલ ટુ પેનેટ્રેટ ઇન્ટુ ધ ઓવા. ઓવમની અંદર પેનેટ્રેટ થવા માટે સ્પર્મ સેલની અંદર બે એન્ઝાઇમ કયા કયા, હાયલ્યુરોનિડેઝ અને મિત્રો પ્રોટીએઝ. આ બે એન્ઝાઇમ છે જે ક્યાં પ્રેઝન્ટ હશે એક્રોઝોમની અંદર. હેડ પાર્ટ સ્પર્મનો જે છે એની અંદર, સ્પર્મનો હેડ પાર્ટ છે, હેડ પાર્ટની અંદર બે સ્ટ્રક્ચર હશે પ્રેઝન્ટ, એક એક્રોઝોમ અને એક ક્રોમોઝોમ મિત્રો જે ન્યુક્લિયસ છે, બરાબર. તો સૌથી આગળનો પાર્ટ છે એને કહીશું એક્રોઝોમ અને ન્યુક્લિયસ, એની અંદર આપણા ક્રોમોઝોમ પ્રેઝન્ટ હશે. તો હેડની અંદર જે એક્રોઝોમ પાર્ટ છે એની અંદર હાયલ્યુરોનિડેઝ અને પ્રોટીએઝ બે એન્ઝાઇમ પ્રેઝન્ટ હશે. અને હાયલ્યુરોનિડેઝ અને પ્રોટીએઝનું ફંક્શન શું છે તો જે ઓવમ હશે એની અંદર પેનેટ્રેટ થવા માટે હેલ્પરૂપ કોણ થશે, હાયલ્યુરોનિડેઝ અને પ્રોટીએઝ. તો આ ધ્યાન રાખજો. હાયલ્યુરોનિડેઝ ઇઝ અ એન્ઝાઇમ ધેટ ડિસ્ટર્બ અથવા તો ડિસ્ટ્રોય ધ એક્સ્ટ્રા સેલ્યુલર ફ્રેમવર્ક બોડી ઓફ લાઇક કવરિંગ ઓફ ધ ઓવા. જે ઓવમ હશે એનું જે આ બાવરનું કવરિંગ છે એ અહીંયા સ્પર્મનો હેડ પાર્ટ આવીને ટકરાશે એટલે હાયલ્યુરોનિડેઝ એન્ઝાઇમ સિક્રેટ કરશે એક્રોઝોમ અને એને ડિસ્ટ્રક્ટ કરશે, બરાબર. ડિગ્રેડિંગ ઓફ હાયલ્યુરોનિક એસિડ બાય બાઇન્ડિંગ ધ પ્રોટેક્ટિવ એજન્ટ ઇન ધ એક્સ્ટ્રા સેલ્યુલર મેટ્રિક્સ ઓફ કનેક્ટિવ ટિશ્યુ. એટલે આમાંથી એક્રોઝોમમાંથી હાયલ્યુરોનિડેઝ એન્ઝાઇમ અહીંયા જે ઓવમ છે એની બહારની સરફેસ જોડે ટકરાશે અને આને બ્રેક કરશે અને પછી એની અંદર એન્ટર કરશે.
મિડ પીસ કન્ટેન મેની માઇટોકોન્ડ્રિયા વિચ પ્રોડ્યુસ એટીપી ફોર ધ મૂવમેન્ટ. જે વચ્ચેનો પાર્ટ છે સ્પમનો, સૌથી બહાર આપણે શું જોયું, હેડની અંદર અહીંયા એક્રોઝોમ અને આપણે શું જોયું મિત્રો, ન્યુક્લિયસ જોયું. જે મિડ પાર્ટ છે એની અંદર શું હશે મિત્રો, માઇટોકોન્ડ્રિયા હશે મિડ પીસની અંદર, પછી ટેલ આવશે. હવે આ માઇટોકોન્ડ્રિયા એ શું કરશે, એટીપીનું પ્રોડક્શન કરશે અને સ્પમને મૂવમેન્ટ કરવા માટે હેલ્પરૂપ થશે. તો સૌથી આગળનો પાર્ટ હેડ, વચ્ચેનો બોડી અને લાસ્ટ ટેલ. ફર્સ્ટ પાર્ટ છે જે હેડ, એની અંદર એક્રોઝોમ અને ન્યુક્લિયસ હશે. એક્રોઝોમની અંદર હાયલ્યુરોનિનેઝ અને પ્રોટીએઝ એન્ઝાઇમ હશે. હાયલ્યુરોનિનેઝ ઓવમની બહારની સરફેસ જોડે જ્યારે ટકરાશે ત્યારે એને સિક્રેટ કરશે અને એને બ્રેક કરશે, ડિસ્ટર્બ કરશે અને એની અંદર પછી એન્ટર થશે. મિડ પીસ છે જે બોડી પાર્ટ છે મિડ પીસ, એની અંદર માઇટોકોન્ડ્રિયા પ્રેઝન્ટ હશે. એમાંથી એટીપીનું પ્રોડક્શન કરી અને સ્પમની મૂવમેન્ટ માટે કોન્સ્ટન્ટ જવાબદાર કોણ રહેશે, મિડ પીસ. ટેલ હેલ્પ ઇન ધ પ્રોપલ્શન ઓફ સ્પમ સેલ, અને ટેલ જે પાર્ટ છે એને મૂવમેન્ટ કરવા માટે પ્રોપલ્શન માટે હેલ્પ કરશે. લેન્થ ઓફ સ્પમ સેલ, આ ધ્યાન રાખજો મિત્રો, 60 થી 70 માઇક્રોમીટર, બરાબર. એની જે લેન્થ છે સ્પમ સેલની એ કેટલી હશે, 60 થી 70 માઇક્રોમીટર. તો હેડની અંદર એક્રોઝોમ, ન્યુક્લિયસ, એક્રોઝોમની અંદર હાયલ્યુરોનિનેઝ, પ્રોટીએઝ એન્ઝાઇમ જે ઓવમની અંદર એન્ટર થવા માટે જરૂરી છે. મિડ, એની અંદર માઇટોકોન્ડ્રિયા પ્રેઝન્ટ હશે, એમાંથી એટીપીનું પ્રોડક્શન થઈ અને એ મૂવમેન્ટ માટે જરૂરી હશે. અને લાસ્ટ પાર્ટ ટેલ એ પૂંછડીયામાં સરકવા માટે, પ્રોપલ્ઝન માટે, મૂવમેન્ટ માટે હેલ્પરૂપ થશે. અને એક સ્પમ સેલની લેન્થ કેટલી છે, 60 થી 70 માઇક્રોમીટર. કેપેસિટીઝેશન મિત્રો કોને કહીશું આપણે, કેપેસિટેશન. ઇટ ઇઝ ધ નેચરલ પ્રોસેસ દેટ હેલ્પ ધ સ્પર્મ સેલ ટુ ધ ફર્ટિલાઇઝ ઓવા. સ્પર્મ સેલ છે એ ઓવમ જોડે ટકરાશે, ઓવમ જોડે ટકરાશે એટલે હાયલ્યુરોનિનેઝ પ્રોટીએઝ એન્ઝાઇમ સિક્રેટ થશે. હાયલ્યુરોનિનેઝ પ્રોટીન આ ઓવમની સરફેસને બ્રેક કરી અને એની અંદર ઘૂસશે. અહીંયાથી ઓવમ, અહીંયાથી સ્પર્મ, આ બંનેનું મિલન થઈને અહીંયા શું થશે મિત્રો, ફર્ટિલાઇઝ ઓવમ બનશે. ફર્ટિલાઇઝ ઓવા એટલે જેનું ફર્ટિલાઇઝ પ્રોપર સ્પર્મ સેલનું અને ઓવમ જોડે થઈને જે જાયગોટનું ફોર્મેશન થાય છે. તો આખી કેપેસિટેશનની આખી પ્રોસેસ છે એ શું છે, નેચરલ પ્રોસેસ દેટ હેલ્પ સ્પર્મ સેલ ટુ ધ ફર્ટિલાઇઝ ઓવા. એમાંથી ફર્ટિલાઇઝ ઓવા સુધીનું જે કમ્પ્લીટ સ્ટ્રક્ચર બને અને કમ્પ્લીટ ફર્ટિલાઇઝેશન થશે સ્પર્મ અને ઓવમનું મિલન થઈ, એ 7 કલાકની જે અંદર જે સ્પર્મનો સેલ છે એ ઓવાના જે આઉટર સરફેસ છે એના જોડે ટકરાશે એક્રોઝોમ, ત્યાંથી હાયલ્યુરોનિનેઝ પ્રોટીએઝ એન્ઝાઇમ સિક્રેટ થશે. એ અંદર એન્ટર થશે, સ્પર્મ અને ઓવમ એકબીજાને મળશે અને પછી ફર્ટિલાઇઝ થશે. આખી પ્રોસેસ 7 કલાકની છે, એને કહીશું કેપેસિટેશન. As the sperm travel through the female reproductive tract, the plasma membrane of sperm cell break down, exposing the acrosome to the acidic environment surrounding the corona radiata of the ovum. એ પણ આપણે જોઈશું ઓવમના કેટલા લેયર છે. એની સૌથી આઉટર લેયર છે કોરોના રેડિયેટા, એના જોડે શું ટકરાશે, સ્પર્મનું આઉટરની સરફેસ એટલે એક્રોઝોમ. એક્રોઝોમમાંથી પછી આ એન્ઝાઇમ સિક્રેટ થશે. એન્ઝાઇમ એ ઓવમની સરફેસને બ્રેક કરશે અને પછી એમાંથી શું થશે મિત્રો, ફર્ટિલાઇઝ હોવા. એને આખી પ્રોસેસને આપણે કહીશું કેપેસિટેશન. ધીસ એટ્રેક્ટ ધ સ્પર્મ ટુ ધ ઓવમ, રિલીઝ સ્પર્મેટિક એન્ઝાઇમ એન્ડ રિસ્પોન્સિબલ ફોર પેનેટ્રેશન. એના માટે પછી જો અંદર પેનેટ્રેશન કરી અને એનું ફર્ટિલાઇઝેશન કરવા માટે એના ડિફરન્ટ હોર્મોનનું સિક્રેશન થશે જે નેચરલી છે. આ તમે આપણે અત્યારે જોયું એ પ્રમાણે સૌથી બહારનું જે લેયર હતું એ કોરોના રેડિયેટા, જોના પેલુસિડેસા, આ એની વિટિલાઇન મેમ્બ્રેન, ટર્મિનલ વસાઇકલ્સ, ટર્મિનલ સ્પોટ અને ઓપિએસિયમ, આ એના બધા પાર્ટના નામ છે મિત્રો. તો જે આ આઉટર કોરોના રેડિયેટા મેમ્બ્રેન છે ઓવમની, બરાબર, એના જોડે શું ટકરાશે, એક્રોઝોમ. અને એક્રોઝોમ એના જોડે ટકરાઈને હાયલ્યુરોનિનેઝ ને પ્રોટીએઝ એન્ઝાઇમ સિક્રેશન અહીંયા થયા પછી શું થશે, આ મેમ્બ્રેનને બ્રેક કરશે અને બ્રેક કરીને અહીંયા જગ્યા બનાવી અને મિત્રો પછી સ્પર્મ સેલ અહીંયા અંદર એન્ટર થશે અને પછી અહીંથી ઓવમ અને સ્પર્મ બંનેનું શું થશે, ફ્યુઝન થશે અને પછી ફ્યુઝન થઈને યુટ્રસમાં ઇમ્પ્લાન્ટ થઈને પછી એનું જાયગોટ બનશે. હવે પ્રોપર ટર્મિનોલોજી છે એ ધ્યાન રાખજો મિત્રો, એક્ઝામમાં ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાય છે. એઝોસ્પર્મિયા મિત્રો કોને કહીશું, લેક ઓફ સ્પર્મ ઇન સીમન. સીમન 90% છે, એની અંદર ખાલી 10% પ્રેઝન્ટ છે સ્પર્મ, અને પર ઇજેક્યુલેશનની અંદર 2.5 to 5 ml સ્પર્મનું ઇજેક્યુલેશન થાય છે. અને 2.5 ml to 5 ml નોર્મલ છે, એની અંદર પર એમએલની અંદર 50 થી 150 મિલિયન ઓફ સ્પર્મ પ્રેઝન્ટ હશે. તો લેક ઓફ સ્પર્મ ઇન સીમન છે એની અંદર સ્પર્મનું ઓછું હોવું એને કહીશું એઝોસ્પર્મિયા. મિત્રો આ ધ્યાન રાખજો ટર્મિનોલોજી, એઝોસ્પર્મિયા કોને કહીશું.
એસ પરમિયા કોને કહીશું? સીમનનું જ પ્રોડક્શન ઓછું છે, લેક ઓફ સીમન, જે 90% સીમન છે બધી એસેસરી ગ્લાન્ડમાંથી સિક્રેશન થાય છે, એ સિક્રેશન જ ઓછું છે, લેક ઓફ સીમન જ છે, એને કહીશું એસ પરમિયા. અને આ 90% સીમનની સાથે શું હશે મિત્રો? બાકીના 10% છે એ સ્પર્મ સેલ. હવે આ સીમનની અંદર જે આ 10% સ્પર્મ સેલ હોવા જોઈએ એની જગ્યાએ એ 10%ની કરતાં ઓછા હશે, લેક ઓફ સ્પર્મ ઇન સીમન, એને કહીશું આપણે એઝોસ્પર્મિયા. એટલે લેક ઓફ સ્પર્મ ઇન સીમન એને કહીશું એઝોસ્પર્મિયા. લેક ઓફ સીમન આ 90% છે એ જ ઓછું હશે, એને કહીશું એસ્પર્મિયા. ઓલિગોસ્પર્મિયા, લો વોલ્યુમ ઓફ સીમન, સીમનનું વોલ્યુમ ઓછું હશે એને કહીશું ઓલિગોસ્પર્મિયા, લો વોલ્યુમ. બરાબર. ઓલિગોસ્પર્મિયા માટે મિત્રો બીજી ડેફિનેશન છે કે લેસ દેન 20 ml મિલિયન ઓફ સ્પર્મ પર ml, જે ઇનફર્ટાઇલ મેલ આપણે જેને કહીએ છીએ કે 20 મિલિયન કરતાં સ્પર્મ પર ml ની અંદર ઓછા હશે એને કહીશું ઓલિગોસ્પર્મિયા. ટેરેટોઝૂસ્પર્મિયા, સ્પર્મ વિથ અબનોર્મલ મોર્ફોલોજી. ટેરેટોઝૂસ્પર્મિયા એટલે શું મિત્રો? આપણે ટેરેટોજેનિક ઇફેક્ટ કોને કહીએ છીએ? કે કોઈ ડ્રગ જો ડ્યુરિંગ ડિલિવરીની અંદર એની અંદર જો ફિટસની કોઈ અબનોર્માલિટી થશે ડ્રગના લીધે એને આપણે ટેરેટોજેનિક ઇફેક્ટ કહીએ છીએ. તો ટેરેટોઝૂસ્પર્મિયા કોને કહીશું? સ્પર્મ વિથ અબનોર્મલ મોર્ફોલોજી. બરાબર. હિમેટોસ્પર્મિયા કોને કહીશું? એપિરિયન્સ ઓફ બ્લડ ઇન સીમન, સીમનની અંદર જે 90% સીમલ છે એની અંદર રેડ જે બ્લડનું કન્ટેન્ટ આવશે એને કહીશું આપણે હિમેટોસ્પર્મિયા. તો એઝોસ્પર્મિયા યાદ રાખજો, એસ્પર્મિયા યાદ રાખજો મિત્રો, ઓલિગોસ્પર્મિયા યાદ રાખજો, ટેરાટોઝોસ્પર્મિયા યાદ રાખજો અને હિમેટોસ્પર્મિયા યાદ રાખજો. બધા ઉપર સ્ટાર કરું છું. બરાબર. પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પૂછાશે આમાંથી. હવે મિત્રો આગળની કન્ડિશન છે હાઇપોસ્પિડિયાસિસ. તો આ કન્ડિશન મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર લઈશું, હાઇપોસ્પિડિયાસિસ, એપિસ્પિડિયાસિસ. બરાબર. હવે અમુક નોર્મલ જે ડિસીઝ કન્ડિશન છે એ બાકી છે, એટલે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મોસ્ટલી લગભગ નોર્મલ બધી જે બાકી રહેલી છે એ ડિસીઝ કન્ડિશન પતાવી દઈશું અને એના પછી આપણે એક લાઈવ MCQનું લેક્ચર રાખીશું, જેથી કરીને આ આપણે મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમના જેટલા પણ ટોપિક ભણ્યા એ બધા ટોપિક શું છે મિત્રો ઇઝીલી આપણને યાદ રહી જાય અને એના રિલેટેડ MCQ સોલ્વ કરશું તો પરીક્ષામાં ગમે ત્યાંથી ક્વેશ્ચન આવે તો આપણે અટકાઈએ ના. મિત્રો જેટલા વિડીયો તમે જોઈ રહ્યા છો એ વિડીયોને લાઈક કોમેન્ટ અવશ્ય કરજો, તમારા ગ્રુપની અંદર બધા મિત્રોને શેર કરજો, જેથી બધાને મિત્રો વિડીયો આપણે નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ તો એમને કન્ટેન્ટનો લાભ મળે અને એ વિડીયો જોઈ અને એના રિલેટેડ MCQ સોલ્વ કરે તો એમને પરીક્ષાની અંદર કંઈ અડચણ પેદા ના થાય. બરાબર. તો આવા ને આવા મિત્રો મારી સાથે કન્ટિન્યુટી વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો. ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નામની બાજુમાં સબસ્ક્રાઈબ બટન છે એના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે એકબીજા સાથે જોડાયેલા રહીએ, લેક્ચરની નોટિફિકેશન તમને મળતી રહે અને મને પણ મિત્રો મોટિવેશન મળતું રહે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને કન્ટિન્યુટી રાખજો. આના રિલેટેડ MCQ સોલ્વ કરજો, જેથી આપણે કોઈ બી ખૂણે ખાચરે કોઈ કન્ટેન્ટ આપણું બાકી રહે ને એના રિલેટેડ MCQ બાકી ના રહે. બરાબર. ફરીથી મિત્રો કાલના વિડીયોમાં મળીશું. જય દ્વારકાધીશ.